ઉનાળા અને ચોમાસામાં મળતા લગભગ બધા શાકભાજીનો ઉપયોગ આપણે અલગ અલગ રીતે બનાવી અને કરી લેતા હોઈએ છીએ, પણ અત્યારે મળતી એક સબ્જી જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છતાં પણ ઓછી જાણીતી છે એટલે અનદેખી કરીએ છીએ. તો આજે કિચન સિરીઝમાં આ સબ્જીના ફાયદા જાણવાની સાથે આપણા પોતાના સ્વાદમાં રોજ બનાવી અને ખાઈ શકાય ને અને નાના મોટા બધાને ભાવે ને તેવી સ્વાદિષ્ટ શાક એટલે કે સબ્જી બનાવીએ. અહીં મેં 250 ગ્રામ અળવીની ગાંઠ લીધી છે. અળવીના પાનના પાત્રા તો બનાવી અને આપણે ખાઈએ છીએ, પણ ઉપરથી બ્રાઉન કલરની અળવીની ગાંઠ અંદરથી સફેદ કલરની અને સ્વાદમાં બટેટા જેવી હોય છે. ફાઇબર, પ્રોટીન, પોટેશિયમ, વિટામિન A અને C, કેલ્શિયમ અને બીટા કેરોટીન જેવા એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર અળવીની ગાંઠ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, વજન ઘટાડવામાં, કેન્સર અટકાવવામાં મદદરૂપ તો છે જ, સાથે પાચન તંત્રને પણ સારું રાખે છે. તો પાણીથી સાફ કરી ચોખ્ખી કરેલી આ ગાંઠોને ચપ્પુ વડે આ રીતે પતલી એવી છાલ કાઢી લેવાની છે. ધીરે ધીરે કરી મેં બધી અળવીની ગાંઠની છાલ કાઢી લીધી છે. તો આ છાલ ઉખાડેલ અળવીની ગાંઠની આ રીતે લાંબી ચિપ્સ થઈને એ રીતે ટુકડા કરી લેવાના છે. અળવીની ગાંઠમાં સ્ટાર્ચનું પ્રમાણ બહુ જ વધારે હોય છે, એટલે ટુકડા કરવા સમયે તે હાથમાંથી સરકી પણ જશે. અને નોર્મલી ઉત્તર ભારતમાં વધારે ખવાતા અળવીના શાકમાં રાઉન્ડ ટુકડા પણ કરતા હોય છે. જો રાઉન્ડ સ્લાઇસ કરવી હોય ને તો તે પણ કરી શકાય છે, પણ આજે તો આપણે આપણા સ્વાદનું શાક બનાવીએ છીએ ને, માટે મેં બટેટાના શાકની જેમ લાંબી ચિપ્સ બનાવી છે. અહીં અળવીની ગાંઠની ચિપ્સ થઈ ગયા પછી પાણી ભરેલા બાઉલમાં બધી ચિપ્સ ઉમેરી દઈશું. હવે પાણીમાં જ ઘસી બધી ચિપ્સ સાફ કરી લેવાની છે, જેથી અળવીમાં ખૂબ જ પ્રમાણમાં રહેલો સ્ટાર્ચ છે ને તે દૂર થઈ જાય. જુઓ, ચિપ્સમાંથી સ્ટાર્ચ અલગ થયા પછી પાણી ડોળું થઈ ગયું છે. તો આ પાણી કાઢી લઈએ અને ફરીથી ચિપ્સમાં ચોખ્ખું પાણી ઉમેરી અને ઘસી સાફ કરશું. આ રીતે જ્યાં સુધી ચોખ્ખું પાણી ના થાય ને ત્યાં સુધી પાણી બદલતા જઈ અળવીને ચોખ્ખી કરી લેવાની છે, જેથી તેમાંથી સંપૂર્ણ સ્ટાર્ચ છે ને તે દૂર થઈ જશે. અહીં લગભગ 4 વખત પાણીથી સાફ કર્યા પછી હવે એક ચોખ્ખા કિચન ટોવેલ પર આ બધી અળવીની ચિપ્સ છે ને તે લઈ લઈએ અને કિચન ટોવેલ વડે જ ઘસી અને લૂછી લઈએ, જેથી આ ચિપ્સ છે ને તે સાવ કોરી થઈ જાય. અને શાક બનાવવા પહેલા આ રીતે સ્ટાર્ચ દૂર કરી અને ચિપ્સને કોરી કરવી જરૂરી છે, જેથી શાક છે ને તેમાં એક એક ચિપ્સ છૂટી ક્રિસ્પી બને. સાવ કોરી થયા પછી અહીં આ ચિપ્સ હાથમાં બિલકુલ ચીપકતી નથી, તો હવે બધી ચિપ્સને એક ડીશમાં ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી આ ચિપ્સમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી અને ચમચી વડે હળદર પાવડરને ચિપ્સમાં મિક્સ કરી દેવાનું, જેથી દરેક ચિપ્સ હળદર પાવડર વડે કવર થઈ જશે અને શાક બનાવવા સમયે આ ચિપ્સ કાળી નહીં પડે અને એકદમ સરસ ઉજળો કલર રહેશે. ત્યાર પછી હવે ગેસ પર ગરમ થતી પેનમાં 5 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. ગરમ થતા તેલમાં 1/4 ટીસ્પૂન અજમો ઉમેરી અજમાને તેલમાં સહેજ જેવો મિક્સ કરી અને સાતળવાનું છે. તુરંત જ તેમાં હળદર પાવડર આપેલી એકદમ કોરી થયેલી અળવીની ચિપ્સ છે ને તે હવે ઉમેરી દઈએ અને ત્યાર પછી આ રીતે સતત ચલાવતા જઈ અને તેલમાં આ ચિપ્સને સાતળવાની છે, જેથી ઓછા તેલમાં આ ચિપ્સ સતળાઈ જાય અને અંદર સુધી ચડી પણ જશે. સાથે સાથે ચિપ્સમાંથી સ્ટાર્ચ સાવ દૂર થઈ ગયો છે, તેથી ચિપ્સ છૂટી અને ક્રિસ્પી બનશે. આ રીતે થોડું થોડું ચલાવતા જવાનું અને સહેજવાર ચડવા દેવાનું. એ સમય દરમિયાન એક બાઉલમાં આપણે 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. હવે 1/4 કપ પાણી લઈ જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરી બધું મિક્સ કરવાનું છે. અળવીની ચિપ્સ વઘારવામાં તો આપણે હળદર પાવડર ઉમેર્યો જ છે, પણ માત્ર સહેજ જેવો હળદર પાવડર અત્યારે આ મસાલામાં ઉમેરી દઈશું અને ફરી બાકીનું પાણી ઉમેરી બધા મસાલાની લિક્વિડ એક પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેવાની છે. પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો બીજી સાઈડ સતળાતી અળવીની ચિપ્સ છે ને તેને લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. મિક્સ કરવામાં હવે તે એકદમ ક્રિસ્પી અને હળવી લાગે છે અને ચિપ્સને પ્રેસ કરતા જુઓ તેના ઇઝીલી ટુકડા પણ થઈ જાય છે. તો આ સમયે હવે ઝારા વડે આ ચિપ્સને તેલમાંથી નિતારી અને બહાર કાઢી એક ડીશમાં લઈ લેવાની છે. અહીં બધી અળવીની ચિપ્સ સમારી અને એકદમ સરસ રીતે પાણીમાં સાફ કરી અને સ્ટાર્ચ દૂર કર્યો હતો, માટે સતળાયા પછી દરેક ચિપ્સ જુઓ એકબીજાથી ચીપકી પણ નથી અને છૂટી પણ રહી છે. બધી ચિપ્સ પેનમાંથી બહાર કાઢ્યા પછી હવે એ જ પેનમાં 1/2 ટીસ્પૂન જેટલું તેલ વધ્યું છે. તો ગેસની લો ફ્લેમ પર એ જ તેલમાં આપણે 1/2 ટીસ્પૂન જીરું, 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી સહેજ એવું ચલાવી લેશું. જીરું સતળાવાની સુગંધ આવે ને એટલે તેમાં 2 ટીસ્પૂન જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની અને સહેજ જેવું મિક્સ કરી વઘારમાં સાતળવાની.
તુરંત જ એક મીડિયમ સાઇઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા પણ ઉમેરી દઈશું અને તેને પણ વઘારમાં મિક્સ કરી અને સાતળવાના છે. લગભગ 1 મિનિટ સુધી ડુંગળીને સાતળ્યા પછી હવે જુઓ ડુંગળી સતળાઈ અને ગુલાબી સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે આપણે મસાલાની બનાવેલી લિક્વિડ પેસ્ટ છે ને તે સતળાતી ડુંગળીમાં ઉમેરી અને મિક્સ કરતા જઈ અને સાતળશું. આ રીતે મસાલાની લિક્વિડ પેસ્ટ ઉમેરવાથી મસાલા સાતળવામાં બળશે પણ નહીં અને સતળાઈ એકદમ સરસ કલર અને સુગંધ બંને આવશે. અહીં જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય ને તો સ્કીપ પણ કરી શકાય છે. જુઓ મસાલા સતળાવાની સુગંધ આવવા લાગી છે એટલે તુરંત જ તેમાં સાતળેલી અળવીની ગાંઠની ચિપ્સ છે ને તે હવે ઉમેરી દઈશું. ઉપરથી 1 ટીસ્પૂન ખાંડ ઉમેરશું અને સાથે અડધા લીંબુનો રસ નીચોવી લેવાનો છે. બધું મિક્સ કરી લેવાનું. ડુંગળી અને મસાલાની ગ્રેવી આ ચિપ્સમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ અને મસાલા વડે હવે કોટ પણ થઈ જાય છે. એટલે હવે આ સમયે પેનનું ઢાંકણ ઢાંકી માત્ર 1 મિનિટ જ ગેસની લો ફ્લેમ પર આ શાકને સહેજ એવું ચડવા દઈશું જેથી અળવીની ચિપ્સમાં મસાલા અંદર સુધી ઉતરી જાય. 1 મિનિટ ચડ્યા પછી પેનનું ઢાંકણ ખોલતા એકદમ સરસ સુગંધ સાથે અળવીની ગાંઠની ચિપ્સની સબ્જી બની અને તૈયાર થઈ ગઈ છે. આ સબ્જીનો સ્વાદ એકદમ બટેટાના શાક જેવો જ આવે છે. હવે સમારેલી કોથમીર વડે આ અળવીની સબ્જીને ગાર્નિશ પણ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. બનેલા ગરમા ગરમ ગુણોથી ભરપૂર આ અળવીની ગાંઠની કોરી ગ્રેવી સાથેની એકદમ ક્રિસ્પી ટેસ્ટી સબ્જીને બપોરે જમવામાં રોટલી સાથે પીરસો કે પછી સાંજે થેપલા પરોઠા કે ભાખરી સાથે વળી ટિફિનમાં પણ આપી શકાય તેવી એકદમ ટેસ્ટી અને હેલ્ધી આ સબ્જી ગરમ તો શું ઠંડી પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ સિઝનમાં મળતી અને ખૂબ જ ઉપયોગી આ સબ્જી જરૂરથી બનાવજો અને તેના ફાયદા પણ મેળવજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને સાથે અમારા ફેસબુક પેજને પણ લાઈક કરી અને ફોલો કરી લેજો જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.